कोरोना बाद सरकारे हवे ऑफलाइन शिक्षण ने परवानगी आपी छे, तेम छतां आज दिन सुधी जूनागढ़ में जवाहर नवोदय विद्यालय में ऑनलाइन शिक्षण ज कार्यरत रहता जवाहर नवोदय विद्यालय में धोरण 6-9 ना वर्ग ऑफलाइन चालू करवा अने वाले विद्यार्थियों ने पड़ती हालाकी ने लेने जूनागढ़ कलेक्टर ने रजूआत करवामां आवी हती। गुजरात सरकार द्वारा COVID-19 एपिडेमिक कंडीशन बाद धोरण 1-8 ना वर्गनुं पुनः शैक्षणिक कार्य ऑफलाइन शुरू करवामां आव्युं छे। ત્યારે જવાહર નવોદય વિદ્યાલય જૂનાગઢ દ્વારા આજ દિન સુધી ઓનલાઈન શૈક્ષણિક કાર્ય ચાલુ છે, જે લઈને વાલી મંડળની માંગ છે કે નવોદય વિદ્યાલયમાં વહેલામાં વહેલી તકે ઓફલાઈન શૈક્ષણિક કાર્ય ચાલુ થાય। નવોદય વિદ્યાલય બાબતે વિદ્યાર્થીઓનું ભવિષ્ય ખરાબ ના થાય અને વહેલી તકે હોસ્ટેલ વિભાગ ચાલુ થાય। હાલ સુધી એડહોક બેઝ શિક્ષકો હતા, હવે પરમનન્ટ શિક્ષકોની ભરતી થતાં વિદ્યાર્થીઓને વધુમાં વધુ શિક્ષણનો લાભ મળે તેમજ બધા જ વિષયોનું શિક્ષણ કાર્ય મળી રહે તેમજ શિક્ષણ કાર્યથી વંચિત ના રહે તેવી રજૂઆત કરવામાં આવી હતી। કલેક્ટરને રજૂઆત કરતા યોગ્ય આદેશ કરવા વાલી મંડળના તમામ સભ્યો વિનંતી કર્યા હતી। જૂનાગઢ નવોદય વિદ્યાલય માટે ખડિયા મુકામે જે જમીન પર નવોદય વિદ્યાલયનું નવું ભવન નિર્માણ થવા માટે છેલ્લા 2 વર્ષથી શરૂ થઈ રહ્યું નથી, જૂનાગઢ જિલ્લાના બાળકો લાભ લેતા થાય જેથી કરીને COVID-19ની SOP ગાઈડલાઈન અનુસાર જૂનાગઢ જિલ્લાના બાળકો લાભ લે તેવી વાલી મંડળ દ્વારા રજૂઆત કરવામાં આવી હતી। શું રજૂઆત છે તમારી? મારું નામ છે કુંદનબેન બિપિનભાઈ વૈષ્ણવ, બરવાડા ગામ, તાલુકો મેંદેડા, જિલ્લો જૂનાગઢ, બરાબર। મારો છોકરો જવાહર નવોદયમાં સ્કૂલમાં અભ્યાસ કરે છે। હવે જગ્યાની અગવડતાએ અત્યારે છોકરાઓનું શિક્ષણ અટકું છે અને ઓનલાઈન જ ચાલુ છે, જેમાં છોકરાઓ વ્યવસ્થિત શિક્ષણ લઈ નથી શકતા અને એની આડઅસર પડે છે, એનું ભાવિ બગડે છે। એટલા માટે અમે કલેક્ટર સાહેબને રજૂઆત કરવા માટે આવ્યા છીએ કે અમારા છોકરા વ્યવસ્થિત ભણી શકે અને એને યોગ્ય જગ્યા મતલબ મળે અને યોગ્ય જગ્યા ફાળવે અને છોકરાનું શિક્ષણ આગળ વધારે, એ રિક્વેસ્ટ માટે અત્યારે અમે કલેક્ટર સાહેબને કહેવા માટે આવ્યા છીએ, રજૂઆત કરવા। હું દિનેશભાઈ ડાયાભાઈ ખેર, કેશોદ। હાલ અત્યારે જૂનાગઢ અમે વાલી મંડળ શ્રી નવોદય વિદ્યાલયમાં જે અમારા બાળકો અભ્યાસ કરે છે એના ઓફલાઈન અભ્યાસક્રમ શરૂ કરે એના માટે બધા સાથે મળી અને કલેક્ટર સાહેબને આવેદનપત્ર દેવા માટે ભેગા થયા છે। હવે બનેલું એવું છે કે અત્યારે હાલ નવોદય વિદ્યાલય કે અત્યારે સરકારશ્રીએ દરેક સ્કૂલોમાં 1-7-8 ધોરણ સુધીના અભ્યાસક્રમ ચાલુ કરી દીધા છે, જ્યારે અમારે જૂનાગઢ નવોદય વિદ્યાલયનો અભ્યાસ અત્યારે હાલ 10th ક્લાસના વિદ્યાર્થીઓને બોલાવેલા છે, બાકી બધા વિદ્યાર્થીઓ હજી હાલ ઓનલાઈન ભણે છે। તો ઓનલાઈન અભ્યાસ કેવું ચાલે છે તો અમને પણ ખબર છે, બાળકો કેવું ભણે છે, અભ્યાસ તો સારો ચાલે છે પણ વિદ્યાર્થીઓ કેવું ભણે છે અમને ખબર છે। હવે અત્યારે અમારી બધાની એવી છે અરજ કે ઓફલાઈન ક્લાસ ચાલુ કરવામાં આવે અને બાળકોને સારું શિક્ષણ મળે કે જે સ્કૂલ ચાલુ કરી દેવામાં આવે અને અમારા બાળકો ઓફલાઈન સ્કૂલે હાજર થાય, એના માટે અત્યારે જે તકલીફ છે, મોટો પ્રશ્ન એ છે કે જ્યાં વખતના જે જૂના જે કલેક્ટર સાહેબ હતા અથવા અમારી જે MP સાહેબને પણ બધા લોકોને પણ અમારી રજૂઆત કરેલી છે, બિલ્ડિંગના અભાવને હિસાબે અમારા બાળકોનો અત્યારે અભ્યાસ રોકાયેલો છે, એનું અત્યારે ભવિષ્ય અંધારામાં છે। એટલે અત્યારે અમારા વાલીઓની એવી અરજ છે કે બિલ્ડિંગની વ્યવસ્થા તત્કાલ ધોરણે તો થઈ શકે તેમ નથી, પણ અત્યારે કોઈ પણ જગ્યાએ બીજી કોઈ સરકારી જગ્યા છે ફાળવવામાં આવે, અમને આચાર્ય સાહેબ પ્રિન્સિપાલ સાહેબ જોડે વાત થઈ છે, અમને કીધું છે કે જો અમને કોઈ જગ્યા મળે અહીંથી અમને હુકમ આપે કલેક્ટર સાહેબ જો જગ્યા ફાળવે। વનરાજ ચૌહાણ, લાઈવ ગુજરાત ન્યૂઝ, જૂનાગઢ।